બનાવવા જઈ રહ્યા છે અમદાવાદના ફેમસ એવા ક્રિસ્પી અને ટેસ્ટી દાળવડા। તો જો તમને આ દાળવડાની રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ સાથે અને ગ્રુપમાં શેર કરજો। તો ચાલો હવે આપણે આ ટેસ્ટી દાળવડાની રેસીપી શરૂ કરીએ। દાળવડા બનાવવા માટે મેં અહીં 1 કપ મગની છોળાવાળી દાળ લઈ લીધી છે। જો તમારી પાસે છોળાવાળી દાળ ના હોય તો તમે પીળી દાળ પણ લઈ શકો છો। હવે આપણે એને 2 થી 3 પાણીએ ધોઈ લેવાની છે। હવે 1 કપ દાળમાં એનાથી 3 ગણું એટલે કે 3 કપ પાણી આપણે લઈ અને એને 5 થી 6 કલાક માટે પલાળી રાખવાની છે। હવે 5 કલાક થઈ ગયા છે। દાળ આપણી એકદમ સરસ પલળી ગઈ છે। તમે જોઈ શકો છો કે દાણો પણ ફૂલી ગયો છે અને એના છોડા પણ અલગ થવા લાગ્યા છે। હવે આપણે આમાંથી બધું પાણી કાઢી લેવાનું છે। દાળ સરસ પલળી ગઈ છે એટલે એમાં બિલકુલ પાણી ઉમેરવાની જરૂર નથી। આપણે એમ જ પાણી વગર જ દાળને પીસી લેવાની છે। હવે આપણે એને મિક્સર જારમાં કાઢી અને પીસી લઈશું। બધી જ દાળ એક સાથે જ આપણે પીસી લેવાની છે। હવે આ દાળમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર જ આપણે એને પહેલાં 2 વાર ઓન ઓફ મોડ પર વાટી લઈશું। આખી દાળ નથી પીસી લેવાની। મેં એને 2 વખત ઓન ઓફ મોડ પર વાટી લીધી છે। હવે આમાંથી જે ઉપરની અધકચરી દાળ દેખાય છે એમાંથી થોડી એક બાઉલમાં કાઢી લઈશું। હવે આપણે એમાં 1 ઇંચ આદુનો ટુકડો, 8 થી 10 લસણની કળી ઉમેરી લઈશું। લસણ એકદમ ઓપ્શનલ છે। ત્યારબાદ 3 નંગ લીલા મરચાં ઉમેરી લઈશું। એને આવી રીતે તોડી અને વાટી લઈશું। આ વાટવામાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો। તો હવે તમે જોઈ શકો છો એનું ટેક્સચર આવું થોડુંક અધકચરું રાખવાનું છે। એકદમ લીસી પેસ્ટ નથી કરી દેવાની। હવે આપણે બધું એક બાઉલમાં કાઢી લઈશું। તો બધું જ આપણે આ બાઉલમાં કાઢી લીધું છે। હવે આપણે આ દાળને વિસ્કર અથવા તો કોઈ ચમચાની હેલ્પથી એક જ ડિરેક્શનમાં ફેંટી લેવાનું છે જેથી કરીને એમાં હવા ભરાય। જ્યાં સુધી આનો કલર ચેન્જ ના થઈ જાય અને એકદમ ફ્લફી ના બની જાય ત્યાં સુધી આવી રીતે એને ફેંટી લઈશું। તમે જોઈ શકો છો કે પહેલાં આપણી દાળનો કલર કેવો હતો અને હવે એકદમ લાઇટ થઈ ગયો છે। આ દાળવડામાં આપણે બેકિંગ સોડા કે ઈનો નથી ઉમેરવાનો। આવી રીતે ફેંટવાથી જ આ દાળવડા એકદમ સોફ્ટ બનશે। હવે આપણે આ દાળવડાને ટેસ્ટી બનાવવા માટે સ્પેશિયલ મસાલો રેડી કરી લઈશું। તો એના માટે મેં અહીં એક પેન લઈ લીધું છે। હવે એ પેનમાં 1 ચમચી જેટલા સૂકા આખા ધાણા, 1 ચમચી કાળા મરી, 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, આ બધાને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે। ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। બધું રોસ્ટ થઈ ગયું છે અને ગેસને આપણે ઓફ કરી લીધો છે। ત્યારબાદ એમાં 1 પિંચ જેટલી હિંગ ઉમેરી અને એને પણ 1 મિનિટ માટે મિક્સ કરી લઈશું બધા સાથે, એટલે એ પણ સેજ શેકાઈ જાય। હવે બધું શેકાઈ અને ઠંડુ પડી ગયું છે અને એને આપણે મિક્સરમાં આવી રીતે અધકચરું વાટી લેવાનું છે। એકદમ પાવડર નથી કરી લેવાનો એનો, તમે જોઈ શકો છો। હવે આપણે જે સાઈડ પર દાળ રાખી હતી સૌથી પહેલાં જે અધકચરી વાટી હતી એ ઉમેરી લઈશું। ત્યારબાદ જે આપણે મસાલો બનાવ્યો હતો એને 1.5 ચમચી જેટલો લઈ લેવાનો છે। ત્યારબાદ ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી લઈશું। આ ડુંગળી પણ ઓપ્શનલ છે। જો તમે ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો। ત્યારબાદ ફાઇન ચોપ કરેલા લીલા ધાણા ઉમેરી લઈશું। ટેસ્ટને અકોર્ડિંગ મીઠું। આ બધું જ આપણે હાથથી જ સારી રીતે મિક્સ કરી લઈશું। જો તમને આ ટાઈમે એવું લાગે કે આપણું બેટર બહુ પાતળું છે તો તમે 2 ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, પણ આપણું બેટર અહીં એકદમ કમ્પ્લીટ છે। હવે આ દાળવડાને ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીં 1 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી લઈશું। આ લોટ બહુ નથી ઉમેરવાનો, જો વધારે પડી જશે તો આપણા દાળવડા સોફ્ટ નહીં બને। હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। હવે મેઇન પોઈન્ટ એ છે કે તેલ એકદમ ગરમ હોય ત્યારે જ આપણે એમાં ફટાફટ દાળવડાઓ મૂકી દેવાના છે। તમારી કઢાઈ જેટલી હોય એ પ્રમાણે તમારે દાળવડા ઉમેરી લેવા। આ વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, પછી મીડિયમ ફ્લેમ પર એને તળીશું। હવે એને પલટાવી લઈશું। ચોખાનો લોટ એડ કર્યો છે એનાથી આ દાળવડામાં કણી પણ નથી પડતી
તો ફ્રેન્ડ્સ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવા દાળવડાની એક બેચ આપણી રેડી થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લઈશું. પહેલાં હાઈ ફ્લેમ પર અને પછી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને એવી જ રીતે આપણે ફ્રાય કરી લેવાના છે. સે સાચવીને તળવું જેથી ગેસની જાર ના લાગી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે જે અધકચરી દાળ ઉમેરી હતી એનાથી પણ એનો લુક સરસ આવે છે. હવે આપણે એની સાથે સર્વ કરાતા મરચાંને પણ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી થયા છે આપણા દાળવડા. એના અવાજ પરથી જ ખ્યાલ આવી જાય છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી, મજેદાર અને ક્રિસ્પી એવા દાળવડા. તો તમને એક ખોલીને બતાવી દઉં કે કેટલા સોફ્ટ અને જાળીદાર થયા છે. જોયું ને, એનું ટેક્સચર પણ એકદમ પરફેક્ટ થયું છે અને એકદમ સોફ્ટ બન્યા છે. આ ટેસ્ટી અને કુરકુરા ગુજરાતમાં ફેમસ એવા આ દાળવડાની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોની નીચે આપેલું લાઇકનું બટન ક્લિક કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આ દાળવડાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. આ રેસીપીને લગતો કોઈ ક્વેશ્ચન હોય તો તમે એ પણ મને પૂછી શકો છો. હું એનો જવાબ પણ આપીશ. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.